થરાદ પંથકમાંથી પસાર થતી મુખ્ય કેનાલમાંથી 1500થી વધુ તેમજ તળાવ કુવા જેવા અનેક જગ્યાએથી મૃતદેહ બહાર કાઢનાર તરવૈયા સુલતાન મીરને આજે કોંગ્રેસ સમિતિ દ્વારા ઘરનું ઘર બનાવી આપી ગૃહ પ્રવેશ કરાયો. સુલતાન મીર છેલ્લા ઘણા વર્ષોથી તરવૈયા તરીકે કામ કરી રહ્યા છે અને તેમના પરિવારને રહેવા માટે મકાન નહીં હોવાથી હાલાકી ભોગવવી પડી રહી હતી, ત્યારે કોંગ્રેસ સમિતિ થરાદ દ્વારા ઘરનું ઘર બનાવી આપી આજે તેમના ઘરની ચાવી આપી સરાહનીય કામગીરી કરી હતી. આ પ્રસંગે થરાદ કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ તેમજ થરાદ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. મોટો ખૂબ ખૂબ આભારી કોંગ્રેસ પાર્ટીના અગ્રણીઓને કે મને આ મકાન મારે રહેવા માટે નહોતું અને બધે મને ખૂબ ખૂબ આભારથી એમને ખૂબ ખૂબ આભાર કે મને રહેવા માટે કોંગ્રેસ પાર્ટીના અગ્રણીઓ બધા ભેળા થાય, ગુલાબસિંહજી, દીદી સાહેબ, પતિભાઈ રાજપૂત અને તમામ કોંગ્રેસ પાર્ટીના અગ્રણીઓ, એમને ખૂબ ખૂબ આભાર કરું છું અને એમને ભગવાન ખૂબ રોજી આપે અને એને સમૃદ્ધિને ખૂબ. થરાદ ખાતે થરાદ નર્મદા કેનાલમાં જે છે મોટી સંખ્યામાં જે અપઘાત થઈ રહ્યા છે કે જેના કારણે લાશોને કાઢવાનું કામ કરનાર સુલતાનભાઈ મીર, જેને થરાદમાં રહેવાનું મકાન નહોતું ત્યારે સેવાભાવી બધા કોંગ્રેસના આગેવાનો બીજા સેવાભાવી મિત્રો ભેગા થઈને આજે એમને એક રહેવા માટેનું ઘર બનાવી આપ્યું છે અને જે નિસ્વાર્થે થરાદની અંદર કોઈ પણ સમાજના કોઈ આઘાત કરેલો હોય લાશ કાઢવા માટે કે કોઈ તરવૈયા નથી, ત્યારે માત્ર સુલતાનભાઈ મીર કોઈ સમાજનો ભેદભાવ રાખ્યા વગર હર હંમેશ લોકોને કામ આવે. જ્યારે એમને જરૂરિયાત હતી સરકારમાં વારંવાર રજૂઆત કરી હતી કે એમને રહેવાનું મકાન અથવા પ્લોટ મળવાની શક્યતા ના બનતા હવે આ સેવાભાવી લોકોએ થરાદના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ભેગા મળીને એક રહેવા માટેનું સરસ એમને સ્થાયી આશરો મળી એના માટે મકાન બનાવી આપ્યું છે. એમાં એમના પરિવારને ત્યાં જે આટલા દિવસે છાપામાં રહેતા જગ્યાએ સારું મકાનમાં રહેવાની વ્યવસ્થા કરી આપવામાં